આપણે ગયા વખતે સેટઅપમાં સેલ ઇન્વોઇસનું સેટઅપ જોયું. આજે હવે આપણે પરચેસ સેટઅપ જોશું. ફ્રેન્ડ્સ, જેમ સેલ સેટઅપમાં આપણે જોયું એ જ રીતે આમાં પણ હશે. તમે સેલમાં નવી વિગત એડ કરી શકો. ટીડીએસ, ટીસીએસ ને એ બધું ફ્રેન્ડ્સ અહીંથી એડ થશે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગયા વખતે સેલમાં જોયું કે ડિસ્કાઉન્ટ આપણે પહેલા ડિલીટ કર્યું હતું અને ત્યાર પછી એડ કર્યું હતું. એ જ રીતે ફ્રેન્ડ્સ આમાં પણ ડિસ્કાઉન્ટ સેમ એજ જ આવશે. ફ્રેન્ડ્સ, જો તમે પરચેઝમાં ટીસીએસ આવતો હોય તો તમે અહીંથી ટીસીએસ કરી શકો. એટલે ફ્રેન્ડ્સ અહીં લખશું આપણે ટીસીએસ. ફ્રેન્ડ્સ, ટીસીએસ સેટઅપમાંથી પણ આવી શકે છે. તમારે પર્સનલાઇઝ એડ કરવું હોય જ્યારે તમારે બધી પાર્ટીનો ટીસીએસ લાગુ ન પડતું હોય ત્યારે જો તમારે ટીસીએસ કે ટીડીએસ એડ કરવું હોય તો આની માટે ઓપ્શન આપેલો છે. હવે ફ્રેન્ડ્સ, ટીસીએસ નોન જીએસટી હોય તો નોન જીએસટી રાખશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ અમુક વખતે પાર્ટીમાં એવું બનતું હોય કે પહેલાં ટીસીએસ કપાતું હોય ત્યાર પછી જીએસટી કપાતો હોય. એટલે પહેલાં જીએસટી હોય અથવા ત્યાર પછી ટીસીએસ હોય. અને ફ્રેન્ડ અમુક કોલસાની અમુક પાર્ટી હોય તો એમાં જીએસટી પ્લસ ટીસીએસ હોય. એવા કિસ્સામાં તમે કાં તો સેન્ટ્રલ ટેક્સ, સ્ટેટ અથવા ઇન્ટરગ્રેટેડ લઈ શકો અને કાંઈ પણ ન લાગતું હોય તો નોન જીએસટી લઈ શકો. હવે ફ્રેન્ડ્સ આપણે એમાં નોન જીએસટી લેશું. ત્યાર પછી અહીં એક્સપેન્સ આપેલું છે તો અહીંયા વેટ જ રાખી દેશું. ત્યાર પછી આપણે પૂછશે કે એકાઉન્ટમાં ક્યાંય ઇફેક્ટ આપવાની છે તો યસ કરશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ સિરિયલ નંબર આપેલા છે. હવે ફ્રેન્ડ્સ સિરિયલ નંબર કઈ રીતે રાખવાના એ તમને કહું. અહીં ફ્રેન્ડ્સ આપણે જીએસટી પછી ટીસીએસ રાખવું છે, જીએસટી પહેલાં ટીસીએસ રાખવું છે, એ સિરિયલ નંબર ઉપર આપણે નક્કી કરવાનું રહેશે. અહીં ફ્રેન્ડ્સ સ્ટેટ, સેન્ટ્રલ, ઇન્ટરગ્રેટેડ ટેક્સ બધું જ આપેલું છે. ત્યાર પછી આપણે 55 નંબર ઉપર ટીસીએસ રાખીશું. અહીં એડ અથવા તો ડિડક્ટ આપણે એડ રાખીશું. ત્યાર પછી આઇટમ વાઇઝ એમાં રાખીશું. આમાં ટાઈપમાં ફિક્સ રાખીશું. ત્યાર પછી ફિક્સ અહીં એક ટીસીએસનું ખાતું બનાવી લેશું. ફ્રેન્ડ્સ, ટીસીએસનું ગ્રુપ આવશે ડ્યુટી એન્ડ ટેક્સ. ત્યાર પછી અહીં આપણે અધર અથવા તો જીએસટી તમે જેમાં રાખી શકો એમાં રાખશો. હું અત્યારે પ્રોવિઝનલમાં લઉં છું. ઓકે આપું છું. સોરી ફ્રેન્ડ્સ, આમાં અધરમાં રાખીશું. અહીં ટીસીએસ રાખીશું. ઓકે આપીશું. ફ્રેન્ડ્સ, આપણું ટીસીએસનું સેટઅપ થઈ ગયું છે. હવે આપણે પરચેઝનું બિલ ખોલીશું. આમાં એક બિલ એડ કરીશું. એમાં યુઆરડી આરસીએમ લેશું. અહીં ફ્રેન્ડ્સ ડિસ્કાઉન્ટ આપેલું છે. રાઉન્ડ ઓફ. ફ્રેન્ડ્સ આપણે અહીં ટીડીએસ લાવવાનું છે. સોરી ફ્રેન્ડ્સ, ટીસીએસ લાવવાનું છે. આપણે હજી ટીસીએસનું સેટઅપ આગળ થયેલ નથી કર્યું એટલા માટે અહીં નહીં આવે. અહીં આપણે પહેલાં ટીસીએસનું સેટઅપ કરશું. ફ્રેન્ડ્સ આપણે ટીસીએસનું સેટઅપ એના
પોઈન્ટમાં જોઈ લેશું કે કઈ રીતનું સેટઅપ આવે છે અને કઈ રીતની એની ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય થાય છે. અત્યારે ફ્રેન્ડ્સ આટલું જ રાખીએ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે એટલા માટે. ત્યાર પછી પરચેસ સેટઅપમાં તમારે ઇનવોઇસ સેટઅપ છે એમાં કંઈ પણ એડ કરવું હોય તો તમે એ કરી શકો. દાખલા તરીકે એક્સપોર્ટ એડ કરવું હોય તો તમે અહીં કરી શકો. એક્સપોર્ટ છે તો આપણે અહીં એક્સપોર્ટ લઈ લેશું. અહીં ફ્રેન્ડ્સ એક્સપોર્ટ એડ થઈ ગયું છે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આ રીતે પરચેસના ઇનવોઇસમાં સેટઅપ આવતા હોય છે. થેન્ક યુ. કાલે આપણે ફરીથી એક નવો પોઈન્ટ જોશું.